હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું શિયાળામાં ખાસ ખવાતો એકદમ હેલ્ધી કોબીજનો સંભારો. આ સંભારો આજે આપણે લગ્ન પ્રસંગમાં હોય છે એ રીતે બનાવીશું, જે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે તમે આને રોજ બનાવીને ખાવાનું પસંદ કરશો. ખાટો, મીઠો, તીખો, ચટપટો એનો સ્વાદ હોય છે, જેને તમે મેઇન ડિશમાં દાળ, ભાત, શાક, રોટલી સાથે સર્વ કરી શકો છો. તો ચલો એકદમ હેલ્ધી અને ટેસ્ટી કોબીજનો સંભારો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ તમે આનાથી ઓછું પણ લઈ શકો છો. અડધી ચમચી તેલ લેશો તો પણ આ સંભારો બની જશે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી એમાં રાઈ ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં હિંગ ઉમેરીશું. હવે આપણે એની અંદર 2 થી 3 સ્પ્લિટ કરેલા લીલા મરચાં ઉમેરીશું. અહીંયા મેં લવિંગિયા મરચાં લીધા છે, જે એકદમ તીખા હોય છે. તો 30 સેકન્ડ માટે આપણે બધું સાંતળી લઈએ. 30 સેકન્ડ સાંતળી લીધા પછી આપણે એની અંદર અડધો કપ જેટલી લાંબી કાપેલી ગાજર ઉમેરીશું, જે ગ્રામમાં 50 ગ્રામ છે. એક મીડિયમ સાઇઝની આ ગાજર છે. 1/4 કપ એટલે કે પા કપ જેટલું આપણે લાંબુ કાપેલું આમાં શિમલા કેપ્સિકમ ઉમેરીશું, જે ગ્રામમાં 25 ગ્રામ છે. 1/3 કપ જેટલી આપણે એમાં લાંબી કાપેલી ગાજર ઉમેરીશું, જે ગ્રામમાં 40 ગ્રામ છે. કોઈપણ શાક તમે વધારે ઓછા લઈ શકો છો. તો ફક્ત 1 મિનિટ માટે આપણે બધું જ ધીમા તાપે સાંતળી લેવાનું છે. તો 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી એમાં મીઠું ઉમેરી દઈશું, જેથી બધું જલ્દી ચડી જાય અને મીઠુંનો જે સ્વાદ છે એ પણ એમાં સરસ રીતે બેસી જાય. બધું આપણે અહીંયા ક્રન્ચી જ રાખવાનું છે. આ સંભારાને વધારે કૂક નથી કરવાનો હોતો. અહીંયા મેં 1 થી 1.5 મિનિટ ખુલ્લું રાખીને જ બધું કૂક કર્યું છે. તો હવે આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું. 1/2 ટેબલ સ્પૂન એટલે કે અડધી મોટી ચમચી આપણે દળેલી ખાંડ ઉમેરીશું, જેનાથી સંભારાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ખાંડ તમે બિલકુલ પણ સ્કીપ ના કરતા. હવે એની અંદર આપણે 1.5 કપ જેટલું લાંબુ કાપેલું કોબીજ ઉમેરીશું. 1 કપ કોબીજ જે છે ગ્રામમાં 80 ગ્રામ થાય છે અને અડધો કપ કોબીજ ગ્રામમાં 40 ગ્રામ થાય છે. ટોટલ આપણે 120 ગ્રામ કોબીજ લીધું છે. તમે ચાહો તો 150 ગ્રામ સુધી કોબીજ લઈ શકો છો. કોબીજની ક્વોન્ટિટી આપણે અહીંયા સૌથી વધારે લેવાની છે. હવે આપણે એને ધીમા તાપે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ માટે કૂક કરીશું. તો 1 થી 2 ચપટી એમાં મેં મીઠું ઉમેર્યું છે. મીઠું તમને જો ઓછું લાગે તો જ તમારે ઉમેરવાનું છે. સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરવાનું છે, કારણ કે આપણે પહેલાં પણ ઉમેર્યું હતું. 1 મિનિટ પછી આપણે ગેસ બંધ કરીને છેલ્લે એમાં અડધા નંગ લીંબુનો રસ નીચવી દઈશું. લીંબુના રસની સાથે જ આપણે એમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. 5 ચમચી જેટલું આપણે 1/4 ટીસ્પૂન એમાં ચાટ મસાલો ઉમેરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલા આપણે એમાં દાડમના દાણા ઉમેરીશું. દાડમના દાણા અહીંયા ટોટલી ઓપ્શનલ છે, પણ લગ્ન પ્રસંગમાં જ્યારે આ સંભારો સર્વ કરે છે ત્યારે એની અંદર દાડમના દાણા પણ એડ કર્યા હોય છે. તો હવે આ સંભારાને આપણે સર્વ કરી લઈશું. આ સંભારાને આપણે 2 થી 3 મિનિટથી વધારે બિલકુલ પણ કૂક નથી કરવાનો. થોડોક કાચો પાકો સ્વાદ હોય તો હજી સારો લાગે છે અને વેજીટેબલ્સ પણ એમાં ક્રન્ચી જ સારા લાગશે. તો તમે પણ આ કોબીજનો સંભારો ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને મારી આ જ રેસીપી જો તમારે હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.